નમસ્કાર, CNBC બજારના મની મેનેજરમાં આપનું સ્વાગત છે અને મની મેનેજર એટલે તમારા નાણાંનું ચોક્કસ આયોજન માટે અપાતું માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપ સૌનું સ્વાગત કરું છું આજના મની મેનેજરમાં. મની મેનેજરમાં ઘણી વખત તમને સલાહ મળતી હોય છે કે SWP દ્વારા આયોજન કરો કે રિટાયરમેન્ટ પ્લાનિંગમાં SWPનો સમાવેશ કરો, ઉપયોગ કરો. તો આજે આ SWP એટલે કે સિસ્ટમેટિક વિડ્રોઅલ પ્લાન છે શું, એના પર વાત કરીશું. કઈ રીતે તે કામ કરે છે અને કઈ રીતના એ આપણે વાપરી શકીએ, કોણ કઈ રીતે એનો ઉપયોગ કરવો જોઈએ, એ બધી જ ચર્ચા કરીશું. અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છીએ રૂપી વિથ ઋષભના ઋષભ દેસાઈ. ઋષભ, ઘણું સ્વાગત છે. અને મ્યુચ્યુઅલ ફંડ થકી આપણે ઘણું બધું રોકાણ કરતા હોઈએ છીએ. SIP બહુ જ પ્રચલિત છે કે તમે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કરી શકો છો. પણ આજે આપણે ઓપોઝિટ વાત કરવાના છે. સિસ્ટમેટિક વિડ્રોઅલ પ્લાન. જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એ તો વિડ્રો પણ કરવું પડશે, જેના માટે આપણે કામકાજ કરતા હોઈએ છીએ. તો આજે SWPની થોડી રણનીતિ સમજીએ, કઈ રીતના કરી શકાય, કેવી રીતે બેસ્ટ થઈ શકે, કયા સર્કમસ્ટાન્સીસમાં અને કઈ રીતના શરૂઆત કરવી જોઈએ, એની પણ આજે વાત કરીશું. તો ફર્સ્ટ, SWP એટલે છે શું અને કઈ રીતના SIPથી ડિફરન્ટ છે? પ્રીતિબેન, પહેલા તો તમારો ખૂબ ખૂબ આભાર મને શો પર બોલાવવા માટે. તમે બહુ કરેક્ટલી પુટ કર્યું કે આપણે ઇન્વેસ્ટમેન્ટની યુઝ્યુઅલી વાત કરતા હોય છે, પણ એટ સમ ગિવન પોઈન્ટ ઓફ ટાઈમ એનું આપણે ફળ ફ્રૂટ જે છે એનું આપણને ફળ મળવું જોઈએ. એટ સમ ગિવન પોઈન્ટ ઓફ ટાઈમ આપણે એ જે પૈસા છે એ કાઢીને આપણે ઉપયોગમાં ઇન ધ બેસ્ટ વે કેવી રીતના કરી શકીએ, આપણે એટ સમ ગિવન પોઈન્ટ ઓફ ટાઈમ પૈસા કાઢીને વાપરવાના તો છે જ, રાઈટ? સો એક બેસિક SIP એટલે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. ઇટ મીન્સ કે તમે એક પર્ટિક્યુલર ડેટ પર, વેધર ઇટ ઇઝ તમે વીકલી કે મંથલી કે ક્વાર્ટરલી, સેમી એન્યુઅલી કે એન્યુઅલી, રાઈટ, તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો માર્કેટની અંદર. યુઝ્યુઅલી SIP મેથોડોલોજી લોકો આમ જોવા જઈએ તો મંથલી કરતા હોય છે. એવરી મંથ ઓન અ ફિક્સ પર્ટિક્યુલર ડેટ, આઈધર ઓન ધ ફર્સ્ટ કે મિડલ ઓફ ધ મંથ કે એન્ડ ઓફ ધ મંથ, એક ડેટ પર પૈસા માર્કેટમાં ઇન્વેસ્ટ થતા હોય છે વાયા મ્યુચ્યુઅલ ફંડ. SWP આનું ઊંધું છે. ઇટ ઇઝ સિસ્ટમેટિક વિડ્રોઅલ પ્લાન. એટલે તમે એક ઓટોમેટિક ઇન્સ્ટ્રક્શન આપો છો તમારા મ્યુચ્યુઅલ ફંડને કે આ પર્ટિક્યુલર તારીખમાં અગેન તમે સિસ્ટમેટિક વિડ્રોઅલ તમે વીકલી પણ કરી શકો છો, મંથલી પણ કરી શકો છો, ક્વાર્ટરલી, સેમી એન્યુઅલી, એન્યુઅલી પણ કરી શકો. જે તમારી કેશ ફ્લોની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે તમે કરી શકો છો. સો બેસિકલી એક પર્ટિક્યુલર ડેટ પર યુઝ્યુઅલી સિસ્ટમેટિક વિડ્રોઅલ પ્લાન પણ લોકો મંથલી કરતા હોય છે. સો ઓન અ પર્ટિક્યુલર ડેટ ઇન અ મંથ મ્યુચ્યુઅલ ફંડને ઇન્સ્ટ્રક્શન મળે છે કે તમે આ ડેટ પર રિડીમ કરો અને મને આ ડેટ પર મને પૈસા મારા બેંક અકાઉન્ટમાં મળવા જોઈએ. એટલે જે દિવસે રિડેમ્શન થાય, 3 વાગ્યા પહેલા કટ ઓફ ટાઈમ પહેલા રિડેમ્શન થાય, તો વિધિન 2 to 3 days you get the money in your bank account. એટલે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન ઇઝ ઇન્વેસ્ટિંગ મની ઇન અ સિસ્ટમેટિક વે, અને સિસ્ટમેટિક વિડ્રોઅલ પ્લાન એટલે withdrawing money in an automatic way but in a systematic way. તો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્સ અને સિસ્ટમેટિક વિડ્રોઅલ પ્લાન્સ ની આજે આપણે જે વાત કરવાના છીએ. અને SIP અને SWP જેને વધારે ઓફકોર્સ SWPની આપણે વાત કરવાના છે. તો સપોઝ એક સિમ્પલ રીતે જો એક્ઝામ્પલ સાથે જો ઋષભ એક્સપ્લેન કરવું હોય, SWPની જે ઇમ્પેક્ટ છે ઇન્વેસ્ટમેન્ટ પર અને ઇન્વેસ્ટમેન્ટ રિટર્ન પર રાધર ઓવર જો પીરિયડ ઓફ ટાઈમ, જો આપણે 5, 10, 15 વર્ષ લઈ લઈએ, તો કઈ રીતના આપણે સમજી શકીએ એના બેટર વે? જો SWP એટલે તમે બેઝિકલી મ્યુચ્યુઅલ ફંડમાંથી વિડ્રો કરો છો. એટલે તમે જેવું વિડ્રોલ કરો એટલે તમારા જે મ્યુચ્યુઅલ ફંડના યુનિટ્સ છે એ ઓછા થઈ જશે, રાઈટ? સો જેવા તમે પૈસા ઓછા કરો છો, યુનિટ્સ ઓછા કરો છો, તો જે કમ્પાઉન્ડિંગ પ્રોસેસ છે એ બ્રેક થાય છે. બેઝિકલી જે પૈસા ઓછા થાય, યુનિટ્સ ઓછા થાય, તો ઓછા પૈસા અને ઓછા યુનિટ્સ પર પૈસા કમ્પાઉન્ડ થશે. એટલે ડેફિનેટલી કે અમાઉન્ટ એટલું સબસ્ટેન્શિયલી ગ્રો નહીં થાય, અમાઉન્ટ અને રિટર્ન્સ ટિલ સમ એક્સટેન્ટ સ્ટેગ્નેટ થઈ જશે. અગર તમે કરેક્ટ અમાઉન્ટ ને કરેક્ટ રિટર્ન્સ પર તમે વિડ્રો કરો છો, તો તમને એકલા જ રિટર્ન્સમાં જ તમને બેઝિકલી પૈસા ગ્રો થશે, એનાથી વધારે પૈસા ગ્રો નહીં થાય. એક નાનકડો એક્ઝામ્પલ આપવા માંગુ છું. માની લો કે કોઈક આજે રિટાયર થઈ ગયું છે, ઓકે, અને એમને એ વ્યક્તિને 10 વર્ષ માટે એવરી મંથ 50,000ની રિક્વાયરમેન્ટ છે, ઓકે. સો પહેલા તો 50,000 પર મંથ ફોર
ધ નેક્સ્ટ 10 years અઝ્યુમિંગ એટ 12% CAGR રિટર્ન્સ અગર કાઢવા હોય તો એ માણસે 50 લાખ રૂપીઝનું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે. ઓકે, સો તમે આ એક્ઝામ્પલ રીતના જુઓ છો કે જે 50 લાખ જે વ્યક્તિએ ઇન્વેસ્ટમેન્ટ કર્યા હોય અને 50,000 પર મંથ ફોર ધ નેક્સ્ટ 10 years એટ 12% રિડીમ કરે છે પર મંથ 50,000, તો એમનું ક્લોઝિંગ બેલેન્સ અરાઉન્ડ 50-60 lakhs જ રહે છે. ઇટ ઇઝ નોટ ગ્રોઈંગ સબસ્ટેન્શિયલી. સો મેં જે પહેલા પણ કહ્યું હતું કે તમે પૈસા ઓછા કરો છો, યુનિટ્સ ઓછા કરો છો, અને એ ઓછા પૈસા ને ઓછા યુનિટ્સ પર પૈસા કમ્પાઉન્ડ થાય છે. સો તમે અગર આ કરેક્ટલી કરશો તો મોટા મોટી યોર મની મે નોટ ગ્રો ધેટ મચ સબસ્ટેન્શિયલી. થોડું બહુ ગ્રોથ થશે, હું એમ નથી કહેતો કે ગ્રો નહીં જ થાય, પણ મોટા મોટી તમારું જે પરચેસ વેલ્યુ હશે અને ક્લોઝિંગ વેલ્યુ હશે મોટા મોટી ફ્લેટ રહેશે ને ઇટ માઇટ ગ્રો માર્જિનલી. એબ્સોલ્યુટલી. પણ આ બધું પ્રી પ્લાનિંગ આપણે કરવું જોઈએ છે, બિકોઝ વોટ એવર વી ઇન્વેસ્ટ, ઇફ વી ડોન્ટ યુઝ ઇટ, વોટ્સ ધ પોઈન્ટ? અને જો તમે સિસ્ટમેટિક રીતે વિડ્રોલ કરો તો તમને જે એક્સેસ તમે વિડ્રોલ કરો કે ઓછું વિડ્રોલ કરો તો એનો પણ તમને માર ન પડે, અને તમારા જે રેસ્ટ ઓફ ધ મની છે એ ઓફકોર્સ કામ કરતા રહે, અને એમાં તમને એના તો એટલીસ્ટ રિટર્ન્સ મળતા રહે. પણ ઓફકોર્સ વન્સ યુ બ્રેક ઇટ વેલ્યુ ઓફ કમ્પાઉન્ડિંગ ઓલ્સો ગોઝ ડાઉન. પણ સો એ પર્ટિક્યુલર SWPની જો આપણે વાત કરીએ તો યુઝ્યુઅલી ઇન્વેસ્ટરે તમે શું જોયું છે, વેન ડુ દે ગો ફોર એન SWP? કઈ રીતના, કયા સ્ટેજથી દે, કયા સર્કમસ્ટાન્સીસમાં, કયા રીઝન માટેથી એ લોકો SWPની શરૂઆત કરતા હોય છે? પ્રીતિ, યુઝ્યુઅલી જે રિટાયરીઝ હોય છે એ મેક્સિમમ SWPનો ઉપયોગ કરતા હોય છે. રિટાયરીઝ કે જે 50+ કે 60+, રાઈટ, જે ઓલરેડી પૈસા બનાવી ચૂક્યા. જો SWP કરવા માટે પણ તમને પૈસા જોઈએ છે, એવું નથી કે તમે યુ જસ્ટ સ્ટાર્ટ એન SWP એટ એની ગિવન અમાઉન્ટ, રાઈટ. એનું એક કેલ્ક્યુલેશન હોય છે. સો જસ્ટ ટુ બી વેરી શ્યોર કે તમે SWP એવી રીતના કરવું જોઈએ કે તમારું કેપિટલ પણ પ્રોટેક્ટ રહે, પૈસા ગ્રો નહીં થાય તો વાંધો નહીં, પણ એટલીસ્ટ કેપિટલ ઇરોડ ના થવું જોઈએ. તો યુઝ્યુઅલી જે યંગ લોકો હોય છે 20s, 30s, 40s, દેટ ઇઝ ધ અક્યુમ્યુલેશન ફેઝ. એમાં લોકો SIP કરવી જોઈએ, અને પ્રોબેબલી આફ્ટર 50 કે આફ્ટર 60 તમે SWP કરો, તમારું શું કોર્પસ થયું છે અને થોડું મેથ કરીને થોડા રિટર્ન્સ પર, અને પછી તમે SWP કરો, સો દેટ યોર કેપિટલ ઇઝ ઓલ્સો પ્રોટેક્ટેડ અને તમારા પૈસા પણ થોડું ગ્રો થાય. એક બીજી વસ્તુ લોકો SWP કરતા હોય છે કે જ્યારે કેશ ફ્લોની રિક્વાયરમેન્ટ હોય છે. હવે આમાં એજ ફેક્ટર નથી આવતો વચમાં. પહેલા મેં જે કહ્યું કે રિટાયરીઝ કરે છે, પણ માની લો કે જેને લિક્વિડિટીની જરૂરત હોય છે, કે માની લો કે જેને EMIs કંઈક પે કરવાની હોય, કે મંથલી મને એક ફિક્સ્ડ અમાઉન્ટ જોઈતું હોય ફોર અ સર્ટેન પીરિયડ ઓફ ટાઈમ, એ પણ SWP કરતા હોય છે રિગાર્ડલેસ ઓફ ધ એજ. સો નંબર 1, જ્યારે કેશ ફ્લોની રિક્વાયરમેન્ટ હોય છે ત્યારે લોકો કરતા હોય છે ને, અને બીજું કે જે રિટાયરમેન્ટ એજ પર જે આવી જતા હોય છે એ પણ કરતા હોય છે. આમાં હું ખાસ ઇન્વેસ્ટર્સને કહેવા માંગુ છું કે જે અક્યુમ્યુલેશન ફેઝ છે, વિચ ઇઝ યોર 20s, 30s એન્ડ 40s એન્ડ ટિલ સમ એક્સટેન્ટ યોર 50s ઓલ્સો, એમાં તમારે અક્યુમ્યુલેટ કરવું જોઈએ, SIP કરવું જોઈએ. મોસ્ટલી SWP ના કરવું જોઈએ. ડ્યુરિંગ ધીસ પીરિયડ SWP શુડ બી યોર લાસ્ટ રિસોર્ટ. તમે જ્યારે 50s ને 60sમાં પહોંચી જાઓ ત્યારે પછી તમે વિચારો SWP કરવાનું. તો જ્યારે તમે 20, 30s, 40sમાં હો છો ત્યારે તમારે SWPની કદાચ જરૂરત નહીં પડે, અને પડવી પણ ન જોઈએ. એવી રીતનું પ્લાનિંગ તમારે કરવું જોઈએ, કારણ કે તમારી સોર્સ ઓફ ઇન્કમ એક ચાલુ રહે છે, એમાંથી તમે ખર્ચા કરી શકો છો. રિટાયરમેન્ટ ઓફકોર્સ એક જુદી વાત છે, પણ તમારે જો કોઈ એક્સપેન્સ મોટો કરવાનો હોય, કારણ કે આપણે ઋષભ ગોલ બેઝ પણ આપણે કરતા હોઈએ છીએ કે ભાઈ કોઈને ઘર લેવું છે, કે કોઈને કંઈ મોટું એક્સપેન્ડિચર કરવું છે, ચિલ્ડ્રન એડ્યુકેશન માટે જો જોઈએ છે, તો એ બધા રીઝન્સથી પણ આપણે એક વિડ્રોલની શરૂઆત જરૂરથી કરતા હોઈએ છીએ, બિકોઝ એક ગોલ બેઝડ ઇન્વેસ્ટમેન્ટ્સની જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે. પણ તો એવા સંજોગોમાં તો તમારે SWP મે બી તમારે એક પ્લાન આઉટ કરવું પડે છે બિફોર યુ એકચ્યુઅલી નીડ ધ મની. એ પણ એક મારો સવાલ હતો ઋષભ, કારણ કે સપોઝ મને એક એક્સ ડેટમાં મને એ પૈસાની જરૂરિયાત પડે છે હવે, અને એ દિવસે મે બી આપણે
શરૂઆત થઈ શકે છે, પણ આખો અમાઉન્ટ આપણને કદાચ ન જોઈતો હોય. કેટલા સમય પહેલાંથી આ શરૂઆત કરવી જોઈએ? બિકોઝ એ બી પ્લાનિંગ કરવું જરૂરી છે વેન યુ ઇન્વેસ્ટ, કારણ કે ત્યારે પણ આપણા રિટર્ન્સ બહુ જે એના પર જે મળતા હોય એ બહુ ચેન્જ ન થવા જોઈએ, એ ધ્યાનમાં પણ આપણે રાખવાનું હોતું હોય છે. પ્રીતિ, આ બહુ જ સરસ ક્વેશ્ચન છે. અમે લોકો અમારા ક્લાયન્ટ્સને, ઇન્વેસ્ટર્સને એવી રીતના સજેસ્ટ કરીએ કે તમે જે ઇન્વેસ્ટમેન્ટ કોર્પસ કર્યું હોય, રાઈટ, તરત એસડબ્લ્યુપી ચાલુ નહીં કરી નાખવાની. આઈધર યુ વેટ ફોર એટલીસ્ટ 1 to 3 years, કારણ કે તમે એસડબ્લ્યુપી તરત ચાલુ કરી નાખશો ને તો ઇમિડિયેટલી તમારા કેપિટલમાંથી હિટ થઈ જશે, પૈસા નીકળવા ચાલુ થઈ જશે. ગીવ સમ ટાઈમ. એ પૈસા, તમારું જે કેપિટલ, બેઝ કેપિટલ છે, પરચેસ વેલ્યુ છે, એને પ્રોફિટમાં આવવા દો અને પછી તમે એસડબ્લ્યુપી કરો તો મારા ખ્યાલમાં તમારું કોર્પસ, તમારું જે કેપિટલ છે એ સરસ રીતના પ્રોટેક્ટ રહેશે. બીજી વસ્તુ, તમે જ્યારે એસડબ્લ્યુપી કરો છો, કયા અંડરલાઇનિંગ એસેટમાં એસડબ્લ્યુપી કરો છો, ધેટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. હવે માની લો કે તમે ડેટમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને તમે એન્યુઅલી 12% તમે એસડબ્લ્યુપી કરો છો, that will not make a sense, કારણ કે પછી તમારું કેપિટલ તો ઇન નો ટાઈમ ઇરોડ થઈ જશે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે જે એસેટ ક્લાસનું રિટર્ન એવરેજ આવતું હોય ને લોંગ ટર્મ, એ પ્રમાણે તમે એસડબ્લ્યુપી કરો તો મારા ખ્યાલમાં બહુ બેટર રહેશે. નાઉ ફોર એક્ઝામ્પલ, ડેટમાં કરન્ટલી 7-8% વ્યાજ ચાલી રહ્યું છે, તો હું એવી રીતના સજેસ્ટ કરું છું કે જે કોર્પસ હોય, લેટ ઇટ ગ્રો ફોર એટલીસ્ટ 1, 2 or 3 years, અને પછી તમે એ 6%ની આસપાસ તમે એસડબ્લ્યુપી કરો તો મારા ખ્યાલમાં તમારું કેપિટલ વેલ પ્રોટેક્ટેડ રહેશે ને પૈસા પણ થોડા બહુ ગ્રો થઈ જશે. વેન ઇટ કમ્સ ટુ ઇક્વિટી, અગેન લેટ ઇટ બી ઇન્વેસ્ટેડ એન્ડ લેટ ઇટ ગ્રો ફોર 1 to 3 years, અને પછી તમે એનું એસડબ્લ્યુપી કરો. એટલે ઓન એન એવરેજ જો ઇક્વિટી ઇઝ ગિવિંગ 12% કમ્પાઉન્ડિંગ રિટર્ન્સ, હવે હું એવી રીતના સજેસ્ટ કરું છું કે એક્ઝેક્ટ 12%નું તમે એસડબ્લ્યુપી નહીં કરો, એનાથી 2 કે 4% ઓછા કરો, રાઈટ. સો ડુ એન એસડબ્લ્યુપી ઓફ સમવેર અરાઉન્ડ 7, 8 or maybe 9%, તો તમારું કેપિટલ પણ પ્રોટેક્ટેડ રહેશે ને તમારું એ કેપિટલ થોડું ગ્રો પણ થશે. એક્ઝેક્ટલી. તો તમે આમાં પણ એક પ્લાનિંગની જરૂરિયાત છે, એક સાથે નથી કરવાનું. તમે તમારું કેપિટલ કઈ રીતના સચવાઈ જાય એ ઇન્ટેક્ટ રાખવાની તમારે એમાં કોશિશ કરવાની છે, ને ગ્રેજ્યુઅલી એઝ ધ નીડ, કારણ કે તમે જે રીતના તમારું પ્લાન કર્યું હશે, કઈ રીતના તમને જોઈએ છે, એ પ્રમાણે તમારે એક વિથડ્રોઅલ પ્લાન ને એક ઓફકોર્સ સ્ટ્રક્ચર કરવું પડશે. પણ દર્શકો વિચારતા હશે, મારા પૈસા છે, મારે ગમે ત્યારે જોઈએ તો હું બધા લઈ લઉં, ને હું પછી બધા વિથડ્રો કરી લઈશ, મને જેટલા જોઈતા હશે એટલા વાપરીશ, અને હું પછી મેબી એફડીમાં મૂકી દઈશ કે એમ પડ્યા રહેશે. એસડબ્લ્યુપીનો બેનિફિટ શું છે વેન વી આર ટોકિંગ અબાઉટ? આપણે બીજું કેમ કંઈ ના કરી શકીએ, કેમ લમસમ ઉપાડી ન શકીએ, ને એસડબ્લ્યુપીથી જ જો આપણે વિથડ્રો કરીએ છીએ તો કયા બેનિફિટ્સ તમને મળી શકે છે ઓવર ધ અધર સર્કમસ્ટાન્સીસ? જો મોટામાં મોટો બેનિફિટ શું છે કે પૈસા ઇઝ ઇન્વેસ્ટેડ. તમે બધા જ ખેંચી નથી લેતા પૈસા તમે, રાઈટ. પહેલી વાત તો તમે માની લો તમે ઇમિડિયેટલી તો એસડબ્લ્યુપી ચાલુ કરવા નથી, અને હું એ રેકમેન્ડ કરતો પણ નથી. તમે એક ગોલ તો કંઈક રાખ્યો હશે 5 વર્ષ કે 10 વર્ષ પછી, યુ આર લેટિંગ દેટ મની ગ્રો ફોર ધ નેક્સ્ટ 5-10 years. ધીસ ઇઝ નંબર 1. અને આફ્ટર 5-10 years તમે ગ્રેજ્યુઅલી પૈસા કાઢો છો, એક સાથે નથી કાઢતા. એટલે માની લો કે 10 વર્ષ અક્યુમ્યુલેટ થઈ ગયા, 10 વર્ષ પછી તમે મંથલી પૈસા કાઢવાનું સ્ટાર્ટ કરો છો. માની લો કે તમને બીજા 10 વર્ષ પૈસા એમાંથી મંથલી કાઢવા છે. સો ટિલ ધ ટાઈમ તમે ધીરે ધીરે કાઢો છો, યોર બેઝ કેપિટલ ઇઝ સ્ટીલ ગ્રોઈંગ એકચ્યુઅલી. સો ધ બિગેસ્ટ બેનિફિટ ઇઝ ધ મની સ્ટેઇંગ ઇન્વેસ્ટેડ. તમે થોડું મિલ્ક કરો છો એટ રેગ્યુલર ઇન્ટરવલ્સ, સો યોર મની ઇઝ પ્રોટેક્ટેડ એન્ડ ઇઝ ઓલ્સો ગ્રોઈંગ. બીજું આનું મોટું બેનિફિટ એ છે કે એસડબ્લ્યુપીમાં તમને આમ જોવા જઈએ મ્યુચ્યુઅલ ફંડ્સમાં લિક્વિડિટીની એવી આમ ચિંતા કરવા વાળી વસ્તુ નથી. ઇટ ડિપેન્ડ્સ. તમે હવે ફોર એક્ઝામ્પલ અગર તમે લિક્વિડ ફંડમાં કરો છો તો તમને T+1માં પૈસા મળી જતા હોય છે, અને તમે ઇક્વિટીમાં કરો છો તો T+2માં પૈસા મળી જતા હોય છે. સો આમ મોટી જોવા જઈએ તો 2-3 દિવસમાં ક્વિક લિક્વિડિટીની અવેલેબિલિટી છે, અને યોર મની ઇઝ ઓલ્સો ગ્રોઈંગ. એક ઓર ત્રીજું પોઈન્ટ એ છે કે આમાં એડવાન્ટેજ એ છે કે આમાં ટેક્સ બેનિફિટ ઘણો છે. હવે તમે માની લો કે એફડીમાં કરો છો કે ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં કરો છો, રાઈટ,
તો તમને એઝ પર યોર ટેક્સ સ્લેબ ટેક્સ ભરવો પડશે. ના ફોર એક્ઝામ્પલ, ઇફ યુ આર ફોલિંગ ઇન અ હાયર ટેક્સ બ્રેકેટ, કે તમે 30% ટેક્સ બ્રેકેટમાં પડો છો, તો યુ વિલ હેવ ટુ પે 30% ટેક્સ એન્યુઅલી. પણ તમે અગર માની લો ઇક્વિટીમાં કરો છો, ઇક્વિટીમાં એડવાન્ટેજ એ છે કે ફ્લેટ 20% શોર્ટ ટર્મ એટલે લેસ દેન 1 યર, અને લોંગ ટર્મ આફ્ટર 1 યર ઇઝ 12.5%. સો રિગાર્ડલેસ તમારો કયો પણ ઇન્કમ છે, તમને ફ્લેટ 12.5% પ્લસ સરચાર્જ પ્લસ સેસ લાગે છે. સો મારા ખ્યાલમાં આ 2-3 બેનિફિટ છે કે એક તો તમારા પૈસા પણ ગ્રો થાય છે, યુ આર સ્લોલી મિલ્કિંગ ઇટ. બીજું કે તમને આમાં ટેક્સ બેનિફિટ પણ મળે છે અને તમને ઇઝી લિક્વિડિટી પણ મળે છે આમાં. નેક્સ્ટ પોઈન્ટ એક જે ઋષભ આમાં છે કે અગર ડિવિડન્ડ ફંડ્સ વર્સિસ SWP, તમે શું કહેશો કે વિચ ઇઝ બેટર ઇન્વેસ્ટર પોઈન્ટ ઓફ વ્યૂ? પ્રીતિ, મ્યુચ્યુઅલ ફંડ્સમાં બે ટિપિકલી ઓપ્શન આવતા હોય છે. એક તો ગ્રોથ ઓપ્શન આવતો હોય છે, અને એક ડિવિડન્ડ. પહેલા ડિવિડન્ડ કહેતા હતા આપણે, હવે IDCW થઈ ગયું છે, વિચ ઇઝ ઇન્કમ ડિસ્ટ્રીબ્યુશન કેપિટલ વિથડ્રોલ. હવે આમાં તમે જોશો, પહેલી વસ્તુ જે IDCW ઓપ્શન છે, વિચ ઇઝ ડિવિડન્ડ ઓપ્શન, જે પહેલા કહેતા હતા, ઇન્વેસ્ટર્સને બહુ રોંગ નોશન છે કે આમાં તમને ડિવિડન્ડ ડિસ્ટ્રીબ્યુટ થાય છે ફ્રોમ યોર પ્રોફિટ્સ. આન્સર ઇઝ ધ નો. આમાં જે ડિવિડન્ડ છે, ઇટ ઇઝ એકચ્યુઅલી નોટ પ્યોર ડિવિડન્ડ. જ્યારે માની લો કે તમે ડિવિડન્ડ ઓપ્શન કે આ IDCW ઓપ્શન ચૂઝ કરો છો, અને AMC ઇન ધ વેરી નેક્સ્ટ વીક કે નેક્સ્ટ મંથ અગર તમને આ IDCW કે ડિવિડન્ડના યુનિટ્સ અગર ડિક્લેર કરે છે, તો તમારું એકચ્યુઅલી કેપિટલમાંથી પણ પૈસા તમને મળશે આમાં. સો ધીસ ઇઝ નોટ નેસેસરી કે તમને તમારા પ્રોફિટમાં જ મળશે. સો આ જે IDCW ડિવિડન્ડ ઓપ્શન છે, ઇટ ઇઝ એકચ્યુઅલી નોટ ઇન યોર કંટ્રોલ. ઇટ ઇઝ ઇન કંટ્રોલ ઓફ ધ મ્યુચ્યુઅલ ફંડ હાઉસ. કે મ્યુચ્યુઅલ ફંડ હાઉસને ક્યારે ડિક્લેર કરવું છે, ઇટ ઇઝ અપ ટુ ધેમ. ઓકે. આમાં બીજું એક મોટું ડિસએડવાન્ટેજ એ છે કે જે ડિવિડન્ડ ઓપ્શન છે, એમાં તમને ટેક્સ ડિડક્શન એટ સોર્સ પણ લાગે છે, અને તમારા જે ગેઇન છે, ઇટ ઇઝ ટેક્સ એઝ પર યોર ટેક્સ સ્લેબ. સો આમાં એક ટેક્સેશનનો પણ મોટો ડિસએડવાન્ટેજ છે. ગ્રોથ ઓપ્શનમાં તમે અગર SWP કરો છો, એનો મોટામાં મોટો બેનિફિટ એ છે કે તમારા કંટ્રોલમાં છે. યુ કેન સ્ટીલ મેનેજ યોર SWP. તમને અગર માની લો કે માર્કેટ બહુ નીચે પડી ગયું અને તમને પૈસાની મતલબ જરૂરત નથી, તો યુ કેન એકચ્યુઅલી સ્ટોપ એન્ડ પોઝ યોર SWP ટિલ ધ માર્કેટ રિકવર્સ. એ તમારા હાથમાં છે. યુ કેન લેટ યોર યુનિટ્સ સ્ટીલ ગ્રો ફર્ધર. તમે માર્કેટમાં અગર તમારી પાસે લિક્વિડિટી હોય, પૈસા હોય, એ બેર માર્કેટમાં કે માર્કેટ ડાઉનફોલમાં તમે વધારે થોડું ઇન્વેસ્ટ કરીને અને બુલ માર્કેટમાં યુ કેન સ્ટીલ ગેટ મોર બેનિફિટ ઓફ ધ SWP એકચ્યુઅલી. ગ્રોથ ઓપ્શનમાં મેં પહેલા પણ કહ્યું હતું કે અગર તમે ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો કે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સ ઇઝ 20%, અને ઓવર એન્ડ અબાવ ઓફ 1 યર વિચ ઇઝ લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ ઇઝ ફ્લેટ 12.5%. સો એક તો ટેક્સ એફિશિયન્ટ છે ગ્રોથ ઓપ્શન, અને સેકન્ડલી કે ગ્રોથ ઓપ્શનમાં યુ કેન સ્ટીલ કંટ્રોલ ઇટ, કે ક્યારે મારે પોઝ કરવું છે અને ક્યારે મારે રીસ્ટાર્ટ કરવું છે. એબ્સોલ્યુટલી. તો પછી એના પરથી જો આપણે સમજવું હોય કે વિચ ઇઝ ધ બેસ્ટ ટાઈમ ટુ ડુ એન SWP, કારણ કે કેવી રીતે શરૂઆત કરી શકીએ? શું આમાં એક ડિસિપ્લિન રહેવું જોઈએ, લાઈક SIP, કે ડુ ઇટ ઓલવેઝ રહેવું જોઈએ? કઈ રીતના તમે સ્ટ્રેટેજી વાપરશો? ના, ડુ ઇટ ઓલવેઝ તો હું નહીં કહું. ઇટ અગેન ડિપેન્ડ્સ કે તમારું શું કેશ ફ્લોની શું રિક્વાયરમેન્ટ છે. ઇટ ઓલ બોઇલ્સ ડાઉન ટુ નંબર 1 કે તમને કેશ ફ્લો કેવી રીતના જોઈએ છે અને કેશ ફ્લો જોઈએ છે કે નથી જોતો. એ પ્રમાણે તમારે SWP કરવું જોઈએ, નંબર 1. નંબર 2, યુઝ્યુઅલી અક્યુમ્યુલેશન ફેઝમાં SWP ના કરવું જોઈએ, કારણ કે અક્યુમ્યુલેશન ફેઝમાં યુ વોન્ટ ટુ ઇન્વેસ્ટ મોર મની. તમે અગર પૈસા કમાઓ છો, તો યુ સ્ટીલ હેવ સમ મની ટુ સ્પેન્ડ. સો 20s, 30s, 40s, and till some extent 50s also is meant for investing and growing your capital and making money grow and compound. SWPs should be considered as a last resort during your accumulation phase. પણ અગર કોઈ રિટાયરી હોય છે, તો SWP ડેફિનેટલી ઓપ્શન ઓપ્ટ કરી શકે છે. પહેલા પણ કહ્યું હતું કે ગિવ ઇટ સમ ટાઈમ. અગર તમે માની લો કે આજે પૈસા ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે, તો તરત કાલ કે પરમ દિવસે કે નેક્સ્ટ 6 મંથ્સમાં SWP સ્ટાર્ટ નહીં કરો. લેટ ધ કોર્પસ બી ઇન્વેસ્ટેડ એન્ડ લેટ ઇટ ગ્રો ફોર ધ નેક્સ્ટ 1 to 3 years. એ પ્રોફિટમાં આવવા દો, પછી જ કરો.
અગર તમે કંઈ ગોલ્ડ બેઝ ઇન્વેસ્ટિંગ કરો છો તો ચિંતાની વસ્તુ નથી, કારણ કે તમે ઓલરેડી 5, 10, 15, 20 વર્ષ ઓલરેડી અક્યુમ્યુલેશન ફેઝમાં પૈસા સારા અક્યુમ્યુલેટ કર્યા હશે. સો માય સેન્સ ઇઝ ઇમિડિયેટ ના કરવું જોઈએ. થોડો સમય આપો, પછી એસડબ્લ્યુપી કરો, અને કેશ ફ્લોનું રિક્વાયરમેન્ટ હોય તો જ તમે એસડબ્લ્યુપી કરો. છે તો સપોઝ એસડબ્લ્યુપીનું આપણે કેલ્ક્યુલેશન કર્યું, પણ તો પણ એમ લાગે છે કે ભાઈ હજી મને ઇન્ક્રીઝડ અમાઉન્ટ જોઈએ છે, કે માર્કેટ કન્ડિશન્સ ચેન્જ થઈ રહ્યા છે, તો મારે ઓછા વત્તા કરવા છે, તો કઈ રીતના કરવાનું? શું એમાં આપણે થોડું ઓલ્ટરેશન કરી શકીએ છીએ વન્સ વી સ્ટાર્ટ ધ એસડબ્લ્યુપી પ્રોસેસ? હાઉ કેન વી ગો અબાઉટ, અને ચેન્જ જો અમાઉન્ટમાં પણ કંઈ ફેરફાર કરવો હોય તો કઈ રીતના કરી શકાય? એબ્સોલ્યુટલી, તમે અમાઉન્ટમાં પણ ફેરફાર કરી શકો છો ઓનલાઈન જઈને, અને ફિઝિકલી પણ તમે કરી શકો છો બાય ધ ફોર્મ ઓપ્શન. અને તમને માની લો કે માર્કેટ નીચે પડી ગયું છે, રાઈટ, અને તમે એ ટાઈમે અગર પૈસાની જરૂરત નથી, આઈ વુડ હાઈલી રેકમેન્ડ કે એ પર્ટિક્યુલર ટાઈમમાં થોડું પોઝ કરી નાખો. સો વેધર ઇટ ઇઝ 1 month or 2 months or 3 months, એવી રીતના થોડું તમે પોઝ પણ કરી શકો છો. આઈધર યુ કેન સ્ટોપ ઇટ ઓલ્સો ઓર યુ કેન પોઝ ઇટ ઓલ્સો. પણ મારા ખ્યાલમાં જો ઇન્ફ્લેશન ઇઝ બાઇટિંગ એવરીવન્સ પોકેટ, અનફોર્ચ્યુનેટલી, પ્રીતિ, રાઈટ. આપણે આમ જોવા જઈએ તો હેડલાઇન ઇન્ફ્લેશન હમણાં ઘણું રિડ્યુસ થઈ ગયું છે, પણ ઓવરઓલ મારું લાઈફસ્ટાઈલ ને તમારું લાઈફસ્ટાઈલ જુદું હશે. સો માય એક્સપેન્સીસ વિલ બી વેરી ડિફરન્ટ ફ્રોમ યોર એક્સપેન્સીસ. યુઝ્યુઅલી રિટેલ ઇન્ફ્લેશન ઇઝ એનીવેર બિટવીન સે 4 to 6%. પણ તમે કોઈ કામ અપર મિડલ ક્લાસ, રાઈટ, કે કોઈ અલ્ટ્રા એચએનઆઈ હોય, એનું ઇન્ફ્લેશન કેન ગો એઝ હાઈ એઝ લાઈક 8, 10 and 12% at times, So એસડબ્લ્યુપી બેઝિકલી અગર તમને ઇન્ફ્લેશન રીતના એડજસ્ટ કરવું હોય, તમે ડેફિનેટલી કરી શકો છો. પણ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે આના અલગ અલગ કેલ્ક્યુલેટર્સ આવે છે. પ્લીઝ તમે કેલ્ક્યુલેટ કરીને તમે એસડબ્લ્યુપી કરો. ઇન્ફ્લેશનની સાથે કેલ્ક્યુલેશન અલગ થાય છે, અને ઇન્ફ્લેશન વગર કેલ્ક્યુલેશન અલગ થાય છે. જી, તો એક ઇન્ફ્લેશન પાર્ટ વિલ પ્લે અ બિગ રોલ, માર્કેટ કન્ડિશન એ વિલ પ્લે અ બિગ રોલ. જો માર્કેટ નીચે હોય તો તમારે મે બી પોઝ કરી દેવું જોઈએ, એ પણ તમે કરી શકો છો. ઓનલાઈન જઈને તમે એ ઇન્સ્ટ્રક્શન્સ યુ કેન કીપ ઓન ચેન્જિંગ. સાથે તમે કહ્યું કે યુ ડિડ મેન્શન અર્લિયર કે કોઈને જો ટેક્સ એફિશિયન્ટ બનાવવું હોય તો પણ આ તમે એસડબ્લ્યુપી ચૂઝ કરી શકો છો, બિકોઝ ઇટ્સ ક્વાઇટ ટેક્સ એફિશિયન્ટ. કઈ રીતના એ આપણે કરવું જોઈએ? કેન વન ઇન્ક્રીઝ ટેક્સ એફિશિયન્સી બાય જસ્ટ ગોઈંગ થ્રુ એસડબ્લ્યુપીઝ? One cannot avoid tax, Preeti, unfortunately, right? સરકારને આપણે ટેક્સ તો આપવાનો જ છે. સો બટ વી જસ્ટ હેવ ટુ સ્માર્ટલી ડુ ઇટ. જો આજે હું ડેટને ઇગ્નોર નથી કરવા માંગતો, ઇવન ધો ઇટ ઇઝ નોટ ટેક્સ એફિશિયન્ટ, બીકોઝ ઇટ ઇઝ અ વેરી ગુડ ઇન્સ્ટ્રુમેન્ટ ફોર કેપિટલ પ્રોટેક્શન. ઇક્વિટી ઇઝ મેન્ટ ફોર કેપિટલ અપ્રિસિએશન. તો હું એકચ્યુઅલી એવી રીતના સજેસ્ટ કરું છું કે જે અક્યુમ્યુલેશન ફેઝમાં છે, તમે ઇક્વિટીમાં ઇન્વેસ્ટ કરો, લેટ ધ મની ગ્રો. અને પછી જ્યારે તમે 60માં પહોંચી જાઓ છો અને તમને એટલું ઇક્વિટીમાં રિસ્ક નથી લેવું, તો તમે પૈસા કાઢી લો અને પછી તમે કોઈ ફિક્સ્ડ ઇન્કમ પ્રોડક્ટમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને એ પ્રમાણે તમે એસડબ્લ્યુપી કરો. પણ ઓફકોર્સ એસડબ્લ્યુપી નો ઓનલી ટેક્સ બેનિફિટ ગ્રોથ ઓપ્શનમાં આવશે, અને તમને ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ્સમાં વધારે તમને ટેક્સ એફિશિયન્સી દેખાશે. ઓકે, તો લાસ્ટ એક ટાઈમનો અભાવ છે, પણ ક્વિકલી શું એસડબ્લ્યુપી એક સારી રીતે કામ કરે છે પર્ટિક્યુલર કેટેગરીમાં કે અક્રોસ ધ મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી? આમ તો તમે એસડબ્લ્યુપી બધા જ મ્યુચ્યુઅલ ફંડ્સમાં કરી શકો છો, પણ એસડબ્લ્યુપી તમારે વોલેટાઇલ પ્રોડક્ટ્સમાં ના કરવું જોઈએ. એટલે જે મિડ કેપ્સ ને સ્મોલ કેપ્સ ને સેક્ટોરિયલ ને થીમેટિક ફંડ છે, એ બહુ વોલેટાઇલ ને સિક્લિકલ હોય છે, એમાં ના કરવું જોઈએ. એસડબ્લ્યુપી તમને કન્સિસ્ટન્ટલી પૈસા આપે ને કન્સિસ્ટન્ટલી તમારું કેપિટલ પ્રોટેક્ટ કરે ને ગ્રો કરે. તો મારા હિસાબથી એસડબ્લ્યુપી અગર કોઈ કરે છે તો ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સમાં કરો, આર્બિટ્રાજ મ્યુચ્યુઅલ ફંડ્સમાં કરો, બેલેન્સ એડવાન્ટેજ વિચ ઇઝ ઓલ્સો નોન એઝ ડાયનેમિક એસેટ એલોકેશન ફંડ્સમાં કરો, લાર્જ કેપ અને ફ્લેક્સી કેપ ફંડ્સમાં કરો. બસ આમાં જ તમે ફેરફાર કરો. મિડ કેપ, સ્મોલ કેપ, સેક્ટોરિયલ, થીમેટિક એ બધા ફંડ્સમાં એસડબ્લ્યુપી નહીં કરતા. ઓકે, તો ઘણા વોલેટાઇલ જે સેક્શન્સ ઓફ કેટેગરી હોય એમાં નહીં કરવું જોઈએ. અધરવાઇઝ તમે ક્યાં પણ એસડબ્લ્યુપી કરી શકો છો. ઓન દેટ નોટ, ઋષભ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. આઈ થિંક વોટ એવર એસડબ્લ્યુપીના માટે જાણવાનું હતું એ તમે બધું જ દર્શકોને જણાવી દીધું છે. તો ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ.
અને સાથે જ પર્સનલ ફાઇનાન્સના તમારા સવાલ અમને મોકલો, તમારું નામ, શહેર, ઉંમર સાથે ઈમેલ કરો અમને money@nw18.com પર, ફેસબુક પર લખો અમને facebook.com/CNBC Bajar પર, અને ટ્વીટ પણ કરી શકો છો twitter.com/CNBC Bajar પર. અને આ સાથે જ મની મેનેજરના એપિસોડમાં બસ અત્યારે આટલું જ. પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.